ફક્ત 2 ચેપ્ટર અને તમે પાસ. અને મેઇન ટોપિક કયા મેં બતાવવા જઈ રહ્યો છું. જો વેક્ટર કેલ્ક્યુલસ તમારે કરવાનું 18 માર્ક્સ છે. આર્કલેન્ડ, ડાયવર્જન્સ, કર્લ્સ, રોટેશનલ, ઇરોટેશનલ, સોલેનોઇડલ, ડાયવર્જન્સ, કર્લ કરો એટલે આ બધા ટોપિક આવી જાય. આ ટોપિક કરવાનો છે. આ ટોપિકને તમારે મિસ નથી કરવાનો. ગ્રીન્સ થિયરમ સ્કીપ નથી કરવાનું, આ કરવાનું જ છે. ગ્રીન્સ થિયરમ 7 માર્ક્સ. લાઇન ઇન્ટિગ્રલ એમ પણ આ વેક્ટર કેલ્ક્યુલસમાં ડાયવર્જન્સ ને ગ્રીન્સ થિયરમ્સ વાળો ટોપિક 100% તમારે કરવાનો છે. એટલે આ બે ટોપિક જ તમને 10 થી 11 માર્ક્સ આપે. નેક્સ્ટ વન સિરીઝ સોલ્યુશનમાં ક્લાસિફાઈડ રેગ્યુલર સિંગ્યુલર પોઈન્ટ, ઇરેગ્યુલર સિંગ્યુલર પોઈન્ટ 3 or 4 marks and power series method for ordinary differential equation 7 marks. આ તમારે કરવાનું. કોમ્બિનેસ નથી જોવાનું. આની અંદર જોવાનું y ડબલ ડેશ સાથે મલ્ટીપ્લાય 1 plus x square 1 minus x. ઓકે, 1 minus x વાળા ટર્મ હોય એવા ડેફિનેટલી આ એક્ઝામ્પલ લીધા. ફક્ત આ બે ચેપ્ટર પર તમે પાસ થઈ. વેક્ટર કેલ્ક્યુલસ અને સિરીઝ સોલ્યુશન. અને નેક્સ્ટ સ્પેશિયલ ફંક્શન સ્કીપ કરો, એ પણ પ્રોબ્લેમ નથી. જે સ્ટુડન્ટે 70 માર્ક્સ માટે 70 માર્ક્સ લાવવા છે તેવા સ્ટુડન્ટે આ બધા ટોપિક કરવાનો. આ ટોપિક ફક્ત 3 or 4 માર્ક્સ છે. કદાચ એક્ઝામમાં હોય નહીં પણ, એટલે મેં એ સ્ટાર બતાવ્યું. નેક્સ્ટ હાયર ઓર્ડર ડિફરન્શિયલ ઇક્વેશન. હાયર ઓર્ડરમાં ફર્સ્ટ કરવાનું છે વેરિએશન પેરામીટર, અનડિટરમાઇન્ડ કોએફિશિયન્ટ. બેન્ટોઇજ મેથડ ઇમ્પોર્ટન્ટ છે. બેન્ટોઇજ મેથડ કરવાની છે. ને આની અંદર ઘણા બધા કેસ છે. 3rd અને 4th કેસ પર અનડિટરમાઇન્ડ કોએફિશિયન્ટ થી થાય. ઓકે, એટલે અનડિટરમાઇન્ડ કોએફિશિયન્ટ વેરિએશન પેરામીટર તમારે કરવાનું છે. યુલર્સ કોશી લીજેન્ડરી ડિફરન્શિયલ ઇક્વેશન 4 or 7 માર્ક્સ છે. પીઆઈ કેસ 1 to 4 છે. પણ આની અંદર મોસ્ટ આઈએમપી ફર્સ્ટ એન્ડ સેકન્ડ છે. ને ઇનિશિયલ વેલ્યુ પ્રોબ્લેમ એટલે પીઆઈ ફાઇન્ડ આઉટ નહીં કરવાના દાખલા પૂછાય. ઓનલી ફાઇન્ડ આઉટ સીએફ તે કદાચ પૂછાય શકે. આની અંદર બધાને ખબર છે કોમ્પ્લિમેન્ટરી ફંક્શન દરેક સ્ટુડન્ટને ફાઇન્ડ આઉટ કરતા આવડતું નથી. આ કોમ્પ્લિમેન્ટરી ફંક્શન જ છે તે તમને 5 or 6 માર્ક્સ આપે. ઓકે, એટલે તેમાં ગ્રીન્સ થિયરમ, ડાયવર્જન્સ, કર્લ, સિરીઝ સોલ્યુશન, ક્લાસિફાય રેગ્યુલર સિંગ્યુલર પોઈન્ટ એન્ડ ઇરેગ્યુલર સિંગ્યુલર પોઈન્ટ ને કોમ્પ્લિમેન્ટરી ફંક્શન આટલું ફાઇન્ડ આઉટ કરતા આવડે તો તમને કોઈ ફેલ કરતા રોકી નહીં શકે. અને એક વાત તમને જણાવી દે, મેથ્સ 2માં તમારે મહેનત વધારવી પડશે. મેથ્સ 2માં રિઝલ્ટ પર જીટીયુમાં 50% ની એપ્રોક્સ જ આવતું છે. એટલે તમે મેથ્સ 2માં આટલી મહેનત કરી દેવ, બરાબર, 100% પાસ થઈ. બરાબર, આ જે ટાઈમ આપેલો છે તમને, બરાબર, તેમાં ફક્ત એટલીસ્ટ 1 or 2 મેથડ અને તેના 5 એક્ઝામ્પલ તમે કરો તો ઇનફ. ફોરિયર ઇન્ટિગ્રલ એક એક્ઝામ્પલ પૂછાશે. ફર્સ્ટ ઓર્ડર ડિફરન્શિયલ ઇક્વેશનમાં લિનિયર ડિફરન્શિયલ ઇક્વેશન પૂછાય અથવા બર્નોલી ડિફરન્શિયલ ઇક્વેશન પૂછાય. એક્ઝેક્ટ ડિફરન્શિયલ ઇક્વેશન પૂછાય, હોમોજીનિયસ પૂછાય, નહીં પૂછાય એનું કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. ઇક્વેશન સોલ્યુબલ ફોર x, સોલ્યુબલ ફોર y, સોલ્યુબલ ફોર p, ફ્લોરિડ. આ 4 મેથડમાંથી ફ્લોરિડ મેથડ કરી દો. લાપ્લાસ એન્ડ ઇન્વર્સ લાપ્લાસ. તેમાં ડિફરન્શિયલ ઇક્વેશન બાય યુઝિંગ લાપ્લાસ ટ્રાન્સફોર્મ. એક્ઝામ્પલ તમારે ધ્યાન રાખવાનું. એક્ઝામ્પલ કયા ટાઈપનું છે? સોલ્વ ડિફરન્શિયલ ઇક્વેશન બાય યુઝિંગ લાપ્લાસ ટ્રાન્સફોર્મ તો બાય લાપ્લાસ ટ્રાન્સફોર્મ. સોલ્વ ડિફરન્શિયલ ઇક્વેશન બાય સિરીઝ સોલ્યુશન એટલે સિરીઝ મેથડ. એન્ડ ઓનલી સોલ્વ એટલે હાયર.
convolution theorem 4 marks, second shifting theorem 4 or 3 marks, first shifting theorem, multiplication t, division by t આ મિક્સ ટાઈપના એક્ઝામ્પલ છે. By using definition of all transfer, all Laplace formula, first shifting, multiplication by t and division by t. મેથ્સ 2 માં આ તમારા સીને ઓકે મહેનત કરો ડેફિનેટલી પાસ થશો. ઓકે આ ટાઈમ આપેલો છે રજાનો તેનો સદુપયોગ કરો. હવે કોઈ સ્ટુડન્ટને વધારે પડતી ક્વેરી તો મારે આ ક્રેશ કોર્સ પર લઈ શકે છે ફક્ત ટ્રિપલ એના માટે રજીસ્ટ્રેશન કરો, પેમેન્ટ કરો, તમને લિંક મળી જશે. આ લિમિટેડ સ્ટુડન્ટ માટે જ છે. ઓકે ઓનલી 30 સ્ટુડન્ટ.